हाय गाइस, वेलकम टू माय चैनल યુનિક ફાર્માટેક। આઈ એમ હર્ષદ પંચાલ, ફાર્માસિસ્ટ। દોસ્તો, આજના વિડીયોમાં આપણે નાના બાળકોને શરદી ખાંસી થઈ હોય તો તેના માટે કઈ સિરપ લેવી જોઈએ તેના વિશે આપણે ડિટેલ્સમાં વાત કરીશું। દોસ્તો, જ્યારે નાના બાળકોને શરદી ખાંસી અથવા તો ઉધરસ થઈ જાય છે તેના માટે બેસ્ટ સિરપ કહેવામાં આવતી હોય તો તે વિકોરાઇલ છે। વિકોરાઇલ સિરપનો યુઝ શું છે, તેના સાઇડ ઇફેક્ટ શું છે, તેના ડોઝ કેટલા પ્રમાણમાં લેવી જોઈએ તેના વિશે આપણે ડિટેલ્સમાં વાત કરીશું। દોસ્તો, નાના બાળકોને શરદી ખાંસી કે ઉધરસ થઈ હોય તેના માટે બેસ્ટ સિરપ કહેવાતી હોય તો તે વિકોરાઇલ છે। તેના અંદરની કન્ટેન્ટની વાત કરવામાં આવે તો વિકોરાઇલ સિરપની અંદર પેરાસિટામોલ, ફેનાપેરિન હાઇડ્રોક્લોરાઇડ અને ક્લોરફેનામાઇન માલ્ટેજ કન્ટેન્ટ રહેલું છે। હવે તેના યુઝની વાત કરીએ વિકોરાઇલ સિરપ શાના યુઝ માટે થાય છે તો દોસ્તો, વિકોરાઇલ સિરપ એક કોમન કોલ્ડમાં થાય છે, એટલે કે નાના બાળકોને જો શરદી ખાંસી, નાકમાંથી પાણી નીકળવું, કફ, ગળામાં ખરાશ જેવી પ્રોબ્લેમમાં વિકોરાઇલ સિરપ આપવામાં આવે છે। દોસ્તો, નાના બાળકોને વારંવાર થતી શરદી ખાંસી માટે વિકોરાઇલ સૌથી બેસ્ટ સિરપ કહેવાય છે। ત્યારે ડોઝની વાત કરીએ તો વિકોરાઇલ સિરપે 3 ટાઈમ 5-5 ml, એટલે કે સવાર સાંજ બપોર એમ 3 ટાઈમ એનો 5-5 ml આપવી જોઈએ। હવે તેના પ્રાઇસની વાત કરીએ તો વિકોરાઇલ સિરપ એ 60 ml તમને 83 રૂપિયાની મળી રહે છે, જે તમને કોઈપણ મેડિકલ સ્ટોરમાંથી આસાનીથી મળી રહે છે। દોસ્તો, વિકોરાઇલ એ એલેમ્બિક ફાર્માસ્યુટિકલ કંપની બનાવે છે। દોસ્તો, જો નાના બાળકોને શરદી ખાંસી કે ઉધરસ હોય તેના માટે વિકોરાઇલ એ સૌથી બેસ્ટ સિરપ કહેવામાં આવે છે કે જેના કારણે નાના બાળકોને શરદી ખાંસી, ઉધરસ કે નાકમાંથી પાણી વહવું એ બધું દૂર કરે છે। તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વિકોરાઇલ સિરપ વિશે વાત કરી, તેના ડોઝ વિશે વાત કરી તથા તેના સાઇડ ઇફેક્ટ વિશે વાત કરી। તો દોસ્તો, મારો વિડીયો કેવો લાગ્યો, સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો।